હાર્દિક સ્વાગત છે। અને અમે અત્યારે આવ્યા છીએ વડવાળા મેરડીમાં, જે પાલીતાણાના મિત્રો અત્યારે છેલ્લાના વડલે જઈ રહ્યા છીએ અને ખૂબ જ આ જંગલની વિસ્તારની અંદર પસાર થઈને જવું પડે છે। અને તમે જોઈ રહ્યા છો પાછળ અમે બધા ફેમિલી સાથે જઈ રહ્યા છીએ અને ખૂબ જ ઘોર જંગલ છે અને જંગલ વિસ્તારની અંદર પસાર થઈને અમે જઈ રહ્યા છીએ। અને ત્યાં આ મોટું બધું તળાવ આવેલું છે। ખૂબ જ અહીંયા જનાવરો બધા પાણી પીવા આવતા હોય છે। રોજડા છે, સિંહ છે, દીપડા છે। અત્યારે તો જોકે કોઈ જોવા મળતું નથી, દિવસના કારણે બધાય છે નહીં। અને ખૂબ જ સુંદર મસ્ત તળાવ છે। અત્યારે ઘણા અંદર દૂર પહોંચી ગયા છીએ। આ એક ગાય જંગલની અંદર જે ગૌશરણની અંદર ભૂલી પડી ગઈ છે। તડકો બહુ છે નહીં, કેમ કે સવારના વહેલા દિવસમાં પડી ગયા। એમ સુરત દાદા હજી ફૂલ તપેલા છે। સંજીવભાઈને થોડીક તડકો લાગે છે અને ખૂબ જ આનંદદાયક સફર રહે। અને ઘણા બધું લોકો અહીંયા આવે છે, માનતાઓ માને છે। મેરડીમાંનું સ્થાનક છે, અહીંયા તમને જરૂરથી બતાવીશું। અને બહુ ખૂબ જ ઘનઘોર જંગલની અંદર આવેલું મેરડીમાંનું છે, જે વડની નીચે બેઠેલા છે। હું પણ પહેલી વખત ફર્સ્ટ ટાઈમ જાઉં છું। આવી પહોંચ્યા છીએ છેલ્લાના વડલે, જે વડવાળા મેરડીમાં તરીકે અહીંયા પૂંજાય છે। અને આવી પહોંચી ગયા છીએ આ મંદિરે। ચાલો તમને મંદિરના દર્શન કરી આવી અને વિશાળ વડનું પણ દર્શન આપણે જોઈ। આ વિશાળ વડની હેઠે મા મેરડીમાંનું સ્થાનક છે। ખૂબ જ સુંદર જગ્યા છે। તમારું હાર્દિક સ્વાગત છે। અને અમે અત્યારે આવ્યા છીએ વડવાળા મેરડીમાં, જે પાલીતાણાના નાની રાજસ્થળી ગામના જે જંગલ વિસ્તારમાં આવેલું છે। આ જે પાછળની સાઈડ જોઈ રહ્યા છો વડ મોટો, જે વડલાની નીચે છે, એટલે વડલાની નીચેથી વિશાળ વડલો છે, એટલે વડવાળા મેરડીમાં તરીકે પ્રખ્યાત છે। અને ખૂબ જ લોકો માનતામાં અને અહીંયા આવે છે અને વિશાળ વડલો છે એની નીચે બેઠેલા છે અને લોકો માનતાઓ પણ લઈને આવે છે। આજુ મેરડીમાં છે અને ખૂબ જ જંગલ વિસ્તાર છે। અહીંયા પાણી કે તમામ વસ્તુ તમારા ઘરેથી લઈને આવવાનું રહેશે। જોકે સમય થતાં એ બધી વ્યવસ્થા થઈ જાય, પણ સમય લાગશે। અને ખૂબ જ ઘનઘોર જંગલ છે। પક્ષીઓને ને પ્રાણીનો મારવાનું કે હિંસા કરવાનું કોઈ વાતનું ગુનેગાર બને છે। કોઈ રીતનું તોફાન કોઈ વસ્તુ કરવું નહીં।
જંગલ વિસ્તારની અંદર ઘોર જંગલમાં આવેલા છે. ઘરેથી નાસ્તો બધું અત્યારે લાવ્યા હતા, તે નાસ્તો કરી રહ્યા છીએ. અત્યારે નાસ્તામાં તો ખાલી જે બાલાજી ને વ્યૂ આવેલું છે, મસ્ત દ્રશ્ય સાથે લીલુંછમ.